મિત્રો, ઉજ્જવલા યોજના 2.0 ની શરૂઆત થઈ ગઈ છે। હવે પહેલીવાર મહિલાઓને નવા ફાયદા છે તે મળશે। પહેલીવાર આ યોજનાની અંદર શું ફાયદા મળશે, કોને મળશે, કેવી રીતે મળશે અને કઈ જ્ઞાતિઓનો સમાવેશ ઉજ્જવલા યોજના 2.0 ની અંદર પહેલી વખત કરવામાં આવ્યો છે, તેમજ આ યોજનાની અંદર શું નવા ફેરફાર થયા છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે। તો થોડો ટાઈમ કાઢી પૂરી માહિતી મેળવવા માટે ખાસ વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા સ્કીમનું બીજું ચરણ છે તે શરૂ થઈ ગયું છે। આ અગાઉ 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લાથી ઉજ્જવલા યોજનાની શરૂઆત છે તે કરવામાં આવી હતી। ત્યારે 5 કરોડ ગરીબ પરિવારની મહિલાઓને ગેસ કનેક્શન છે તે આપવાનો લક્ષ્ય સાથે આ યોજનાની શરૂઆત થઈ હતી અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે તે મહિલાઓને ચૂલાના ધુમાડાથી બચાવીને તેમનું કામ છે તે સરળ બનાવવાનો હતો। આ રીતે તેમનું સ્વાસ્થ્ય પણ સુધરે અને એલપીજી કનેક્શનના ઉપયોગથી પ્રદૂષણ ઓછું કરવાનો મુખ્ય આ યોજનાનો ઉદ્દેશ્ય હતો। નાણામંત્રી દ્વારા 1 કરોડ એલપીજી કનેક્શન માટે ફંડ આપવાની જાહેરાત છે તે પણ થઈ ગઈ છે। આ સિવાયના ગરીબ પરિવાર છે તેમને કનેક્શન આપવામાં આવશે જે ઉજ્જવલા યોજનાના પ્રથમ ચરણની અંદર સામેલ થઈ શક્યા ન હતા। તેવા ગરીબ લોકોને આ ચરણની અંદર ફાયદો મળશે। હવે જોઈએ કે આ યોજનાની અંદર શું બદલાવ છે તે આવ્યા છે। પહેલા આ યોજનાની અંદર 1600 રૂપિયાની આર્થિક સહાય છે તે આપવામાં આવતી હતી। આ સહાય ડિપોઝિટ સ્વરૂપે મળતી હતી। આ યોજના હેઠળ ગેસ કનેક્શન મેળવનાર પરિવારને સ્ટવ અને સિલિન્ડર લેવા માટે વિના વ્યાજે લોન છે તે મળતી હતી। હવે બીજા ચરણની અંદર તો ફાયદો છે તે મળશે। એલપીજી કનેક્શન સિવાય પ્રથમ સિલિન્ડરનું ફ્રી રિફિલિંગ છે તે પણ કરી દેવામાં આવશે। આ સિવાય ગેસ ચૂલો છે તે પણ મફત આપવામાં આવશે। સરકારે 2018ની અંદર લાભાર્થીઓને 7 કેટેગરીની મહિલાઓ છે તેને આ યોજનાની અંદર સામેલ છે તે કરી ચૂકી હતી। તેની અંદર જોઈએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અંત્યોદય અન્નયોજના, અંત્યોદય પછાત વર્ગ, વનવાસી અને દ્વિસમૂહમાં રહેતા લોકો છે તેને આ યોજનાની અંદર સામેલ છે તે કરવામાં આવ્યા હતા। ત્યારબાદ લાભાર્થીની સંખ્યા છે તે 8 કરોડની થઈ ગઈ હતી। બીજા ચરણની અંદર ડોક્યુમેન્ટ અને પેપર વર્ક છે તે પણ ઓછું કરી નાખવામાં આવ્યું છે। કેવાયસી માટે નોટરી છે તેની પણ જરૂરિયાત છે તે નહીં રહે। બીજી જગ્યાએ રહેતા લોકોને પ્રવાસી પ્રમાણપત્ર છે તે પણ હવે નહીં આપવું પડે। હવે સેલ્ફ ડિક્લેરેશનનો ઓપ્શન છે તે પણ આપવામાં આવ્યો છે। આ કનેક્શન મહિલા છે તેના જ નામે મળશે। 18 વર્ષથી વધારે ઉંમરની મહિલા જેમનું રેશન કાર્ડ બીપીએલ હોય અને પરિવારની કોઈ પણ મહિલાના નામે કનેક્શન ન હોય તેમને આ કનેક્શન છે તે આપવામાં આવશે। તો આમ બીજા ચરણની અંદર ઉજ્જવલા યોજનાની અંદર વધુ 1 કરોડ મહિલાને કનેક્શન આપવામાં આવશે અને ઘણા બધા નિયમો છે તે હળવા કરી નાખ્યા છે। તેના પરિણામે ઘણી બધી અન્ય મહિલાઓને ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન મળશે અને પહેલો બાટલો છે તે ફ્રીમાં ભરી આપવામાં પણ આવશે। આવા બધા ફેરફાર સાથેની આ યોજનાના બીજા ચરણની શરૂઆત છે તે નરેન્દ્ર મોદી દ્વારા ગઈકાલે જ કરવામાં આવી છે।